આપણે માતાજી બધા ધૂણી છીએ. કોક સખત ધૂણે, કોક મેરડી ધૂણે, કોક સાઉન ધૂણે, કોક ખોડિયાલ ધૂણે છે. પણ આમાં આટલા બેઠા છે, મારો એટલો અનુભવ હોય છે કે આમાં બધાને દુઃખ વગર કોઈને દેવી નહીં મળી હોય. કારણ આ હારા પ્રતાપ આપણા વડવાના છે, દુઃખ ઈ ભોગવી ગયા છે. કારણ વાડી વાવતા હોય ને, વાડી કરશનભાઈ વાડી વાવે ને એમાં ઘણી મહેનત પડે. હળ આપવું પડે, બી રોપવું પડે, એ પછી થાય તો ભલે મને બની જાય. પણ આપણને તો આપણા વડવાએ તૈયાર મોલ જો ખાતા આવડે ને તો દીધો છે, અને હાચવી જાણવું પડે. એક જાતની બેંકની બેલેન્સ કે ને, બેંકની બેલેન્સ. ચા જાવ તો ભાઈ ખડે 5 મિનિટ જાવ. એક જાતની બેલેન્સ આપણા ખાતામાં કદાચ 50,000 પડ્યા હોય તો કોક માંગે તો આપણે 10,000 તૈયાર કહેવાય. આપણા ખાતામાં ન હોય તો આપણે 10,000 ક્યાંથી દેવા? તો વડવાનું પૂન કરેલું છે કંઈક આપણા પાસે પડ્યું હોય તો આપણે ક્યાંક વાપરી આપીએ. એમને કોઈ વસ્તુ નથી મળી જતી ભાઈ. ધર્મ કે છે ને, ઉઈખો હુડા અવતારી ભોય કરું પથારી, તારી તનની ઉતારી નાખો ખાલ મરી. ઉઈખો હુડા ઉતારું ભોય કરાવ પથારી, તારી તનની ઉતારી નાખો ખાલ. છતાંય મારું નામ નો છોડ ને તો તારો નવા દિયે નિહાલ કરું. ધર્મ કસોટી કરવા બેહે ને ભાઈ, નો ભાઈઓ ના રહેવા દે, નો હગા ના રહેવા દે, નો જગત ના રહેવા દે ભાઈ. આ તો વાત ઉપર વાત આવે એટલે કરવી પડે. કારણ કે આવડા પહુડા અમાર દેવસી બાપાના 5 દીકરા છે ભાઈ. 5 માનવ કહે તો ભલે, 5 દીકરા કહે તો ભલે. પછી આ ભાવ છે. હું તો ધર્મ પાસે સદાય કહું છું કે મળી તારી પાસે એક માંગણના દીકરા છે, દેવી પૂજકના દીકરા છે. તારી પાસે માયા નથી માંગતા, ધન નથી માંગતા. એક આ 5 પહોળાનો ભાવ નો તૂટવા દીધી મળી. અને બીજું કોક દી કાળી માથે દુઃખ પડે, કોઈ અણકર્યું આવે, કોક દી વેળા આવે ને તો આડી લાકડી થઈને તું ઊભી રહી જાય. અમારે જગતને નહીં ફૂગાય, અમે માણસ. કારણ એ મોરબીના દવાખાને હું આવ્યો ને, આવડા સંજયભાઈ, આવડા વિઠ્ઠલભાઈ વાત કરતા કરતા આંખની માલી પછી દડ આહવા જતો. એનું કારણ છે ભાઈ જગ્યા માથે કદાચ 17 સાયા હોય ને આ દયા હોય ને તો મારા બાપ દેવસિંહ છે ભાઈ. આ એની રસાવેલી રચના છે. હજી ક્યારે એવો દુખીઓ સમય હોય ને, દુખીઓ વેળા માથેથી બાપનો સાયો વહી ગયો, માનો સાયો વહી ગયો. અહોણા કેમ જાય, કેમ પાસે જઈને પાડવા? પણ વનની માલિકા કોક એવું પંખીડું હોય ને, ઝાડે ફરે. પંખીડાના ટોળા ભેગું હોય ને તો એ જેવી હક. પણ આખા વનની માલિકા કોક એવું પંખી રહી ગયું હોય ને, આ સાડેથી ઓલા સાડે ક્યાંય વિહામું ન મળે. માથે સમય આવ્યો ને, હું દેવી પાસે તો પડતી હતી, પણ ઓર તો પોતાની માં ઉપર થતો. અમારે વિઠ્ઠલભાઈ કીધું તો અમારે સંજયભાઈ હંથી નાના છે ભાઈ. સમય આવ્યો
શું કીધું તારી યાદ આવે મારા પાપડે પાણી પડાવે જો મારી જન્મની દિનારીમાં મને તારી યાદ બહુ કારણ બાપા આપણે 80 વર્ષના થાય તો ભલે 60 વર્ષના થાય તો ભલે 100 મહિનાના બાળ હોય તો પણ જગત કોઈ માથે નો હાથ ફેરવે ને તેથી આપણા માવતર હોય ને એ માથે હાથ ફેરવે બટા મુપાદી કલમાઈ બેઠો મને કોઈ એવા સેવડાઈ છે પોતાનો બાપ આલી નીકળ્યો હોય પોતાની માં આલી નીકળી કોઈના કંથોતર ભાઈ આલી નીકળ્યા આવડા પહુડા પોતાની માને શું છે અરે હૈયું રે એ માળો માતું દયાનો મીઠો દરિયો અરે યમી વર્ષે આખડિયું માં વરહયાડી કે દાન કે જગ આખું તુલું તારી તોલે કોઈ ના આવે જો મારી જન્મની દેનારીમાં મને તારી યાદ બહુ આવે લાડના લડાવનારા હતા એ તો મને હાલી નીકળ્યા હરણભાઈજી આ દુનિયામાં માવતર લાડ લડાવે છે જગતમાં કોઈ નથી લડાવ્યા કારણ પોતે ભૂખા રહીએ ને પોતાનું બાળ હોય ને બાળક એ ભૂખું ન રહીએ એ પોતાના માવતર હોય સમય આવે ને સમય મા તારા પાલવના સાયા જેવો બીજે મળશે નહીં સાયો લાડ રે કહી જશોદાનો જાયો જો તારા ગયા પછી અમારું હંભાર લેનારું છે ખરણભાઈ ભલા મારા દી યાદ કરીને જગત માલિકા અત્યારે ભગવતી માતાજીની દયા છે પણ એક ગોદડાની માલિકા આપણને ઈ સુકામાં હુવડાવે ને ભીનામાં હુવાય એ આપણી જનતા સિવાય આ જગતમાં કોઈ ન કરી શકે ભાઈ પછી એવડું પાત્ર માનું છું ને એવડું પાત્ર બાપને દીધું છે જગતમાં અમારા દેવસી બાપા વહી ગયા સમય જાજો થયો હજી આ 5 પહોળામાંથી ગમે ત્યારે કોક દી કેવું દુઃખ પડ્યું તો રાત ભાંગી મધરી રાતે આવીને ઉભા રહીએ છે શું કહીએ છે ભાઈ ઉપાધિ કોઈ તું કરમાં હજી તારો બાપ બેઠો છું હજી તારો બાપ બેઠો છું
જગતમાં કોઈથી ડરવા હજી તારો બાપ બેઠો છું હજી તારો બાપ બેઠો છું મારા પહોળા ઓશિયાર આહુણા શું પાડો છો કોક દીક એવો દુખીયો સમય આવે ને કદાચ મારી દેવીના ગોખલાની માલિકા છે કોક દીક આહુણું પાડ ભલા મારા જો ખરાની માલિપાથી જો જવાબ નો આપે ને તો મા બાપ દેવસી દેવીને ખોટ લાગે અરે આવો ખેરો વડલો ને ઘેરી ગીરેલો ધણવાય વેર આવે ને વેર દેવી આપણે કહીશી આપણા વડવા જેવા ભણી તને સમજાવવા વાળા નહીં મળે તને નહીં જોવા મળે પણ આવડી આ વસ્તીમાં છે સાયો તો મારા બાપ દેવસીનો છે ભાઈ પણ આવડી આ બજારની માલિકા જ્યારે 100 7 વર્ષની ઉંમર હોય છે ને હાલતા શીખડાવ્યા છે હાલી નીકળ્યા ત્યારે ઓળતો થયો હોય છે ભાઈ પણ કે કોઈ કાકા હોય કટમ હોય મામા હોય મોહાર હોય તો એમ કે બેટા સાનો રહેવું એવું બેઠા પણ જગતમાં કોઈ ઓછું દેનારું નતું આંગળી પકડી મે મારા આવી આંગળી પકડી મે મારા ચાલો હું તો ડગમગ ચાલ રે મીઠો સાયો રે મારા ખરણભાઈ શ્રી આહુણા ફરતા હતા ને મારા બાપ દેવસી ભાઈ હોશિયાર આવડા પહોળા બની ગયા હતા પણ હે કોઈ અમારું કદાચ લગડું તૂટ્યું હોત ને તો દરજી પાસે જઈને અમે હાથો કરી આવ્યા ઘરની માલિકા કોઈ અમારું વાસણ તૂટ્યું હોત ને તો કોઈ કહાર જઈને અમે હાથો કરી આવ્યા મારા બાપ દેવસી પાસે મારી દેવી પાસે હોશિયાર આહુણા પણ 5 પાંડવની જોડ છે એમાંથી અમારી કલેજાની કોઈ તૂટતો બાપ દેવસી દયા તને આવે જગતને નો આવે પણ બેટા કદાચ મારી વસ્તીનું હોશિયાર આહુણું પડે કદાચ મને પાટડિયાના કરમ ભાગલાની દેવીને મને દાદા મેરુની દેવીને કદાચ ટકોરો મારે અને બટા જો મારા પાયખું વિનાના પહોળા સંજો ક્ષેત્રવાની વાતો કરું ને તેથી મને દાદા મેરુની દેવીને મને ખોટ લાગે ભાઈ મારી વસ્તુની માલિકા તો ઠીક
કોઈ મારી નેવાળું નાઈકની માલિકો કોઈ તૂટેલો વેલો હોય કદાચ મને ગળતરાના ખાટની દેવી મને ખોડિયાલને ટપોરો મારે અને બટા જો માંગીને કરે જો પારણા બંધતા ફાંસી પડું ને તેથી મને માટલી ઘણા વારી મને નેજાની ખોડિયાલને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ ઉદર રેતા જેનો બાપ મરે જન્મતા ઉદર રેતા જેનો બાપ મરી જાય પણ જગતમાં જેનો કોઈ ધણી ન હોય એનો ધણી તો મારી કુડા કંડિયાની નાગણી મારી મેલડી સિવાય કોણ બને પણ મળે મને હારે મને હરાવતી કોઈ મારી વસ્તીની કદાચ હારેલી બાજી હોય અને કદાચ મને મેલડીને કદાચ ટપોરો મારે બેટા જો હારેલી બાજીઓ કદાચ જો છીતારતા ફાંસી પડું ને તેથી મને કુડા કંડિયાની નાગણી મને મેલડીને મને ખોટ લાગે ભાઈ મારી કુડા હવા વેગને કદાચ નાગડી બની જો રમતું ન માંડું ને તેથી મને કુડા કંડિયાની નાગડી મને મેલડીને મને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ પહોળા નો આવેલા છે મેલડી કદાચ મારી વસ્તુ બધેની માલી પાસે આવી સાયલા બાવડા સુધી બેઠા મેલું ને પછી મને ઉગતાના સેનાની દેવી મને મેલડીને મને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ મારી વસ્તીની કદાચ હારેલી બાજી હોય કદાચ મને મેલડીને કદાચ ટકોરો મારે અને જો હારેલી બાજી જો જીતરતા ફાંસી પડું ને તેથી મને મેલડીને મને ખાધેલું રામ છે ભાઈ રામ છે ભાઈ અને હંધાઈ નાગ ઉપર મણી નથી હોતી પણ જગતમાં
ઓલો પાટાનો બાંધનારો એને પીડાની ખબર ન પડે. જેની માથે ઘા વાગ્યા હોય, જેને કારા ઋષિ પડ્યા હોય, દહનીનો એને ખબર પડે. જેને પીડા ભોગવી હોય ને, આ ભૂતિમાં ફેર છે, પરવીતિમાં ફેર છે. જેને દુખડા જોયા, જેને દુખડા જોયા મરી નાચરી, મરી એકલની માયા છોડતી. અરે ઓલું વનમાં જેમ એકલ ઝાડવું હોય, સારી વનરાય ની માલિકા કોક એવું સુંદર નું ઝાડવું હોય તો આખી વનરાય ખીલી ઉઠે ભાઈ. પણ જગતમાં વને વને કોઈ દી સંદન નથી હોતા, પણ સંદન ના પારખું હોય કોઈ સંદન ના મૂળ કરી જાણે. બાકી આ જગ્યા ઉપર સંદનના ઝાડવે કોઈ પંખીડા વિહામું લેતા હોય ને, તો વનની માલિકા અનેકો જાતના ઝાડવા હોય, ખાલી સંદનનું ઝાડવું ન હોય. પણ સંદનના ઝાડવે ભલામણા સીધી ઓલા ખા કરાયા ને, ત્યારે સંદનનું ઝાડવું કીધું હતું ભાઈ, ઉડી જાવ ને પંખીડા ઉડી જાવ ને પંખીડા, તમને તો પાયખું આવી છે, તમે ઉડી જાવ. ત્યારે પંખીડા જવાબ આપે છે, ભાઈ અમારો વિહામો અમારો ટેકો. પણ હું તો સદાય કહું છું, ક્યાંક બનો ને તો સંદનના ઝાડવા બનાય, બાકી ખાખરા નો બનાય ભાઈ. ખાખરા બની તો મુરિયા હોતા નીકળી જવું પડે. બટા કદાચ મારી વસ્તી રાખશે હું કેવી નથી, મારા એકલ પહોળાને જાણીને કદાચ કોઈ ડૂબે ને કદાચ મને સોટલીને દેવીને કદાચ બધા ટકોરો માર ને બટા જો હવારનો દલ ઉગે ને કદાચ જો મારા રાતના પહોળાનો જો ન્યાય લઈને જો આપે ન આવડતું મને સોટલીને દેવી મને સાવ કોઈ લાગે ભાઈ. કદાચ જેનો બાપ મરી ગયો જન્મતા જન્મતા જેની જનતા આવી કદાચ મને સોચીને દેવીને કદાચ ટકોરો મારે બટા જો ન પિયર હોય જો એનો પિયર નો બની જાવ ને તેથી મને સોચીને દેવી મને સાવ તો મને
કદાચ મને દરિયાના લોટની દેવી મને સિંધુડીને કદાચ ટપોરો મારે, મારી નાઈટની માલિકા બટા આમળે સગાતું તો હવ બને મને ઠાકરને મને વીરને કદાચ ટકોરો મારે, જગતની માલી બાજુ દુઃખની માલી બાજુ ભાગ પાડતા ભાષા છોડીને તેથી મને ઠાકરને મને વીરને મને ખોટ લાગે ઓ ખોટ લાગે ઓ જદી માયા ખૂટી જાય, ધન ખૂટી જાય, દોલત ખૂટી જાય, આપની માલી પાણી નો રે ધરતીમાં જેનો કોઈ ધણી ન હોય ને એનો ધણી તો મારી અઢિયારની મારી મેરડી સિવાય કોઈ ન બને. પણ બેટા જગતની માલિકા કોઈ રોતા આવે અને કદાચ મને અઢિયારની કદાચ મને મેહરડીને કદાચ ટપોરો માર અને બેટા જો રોતાનું કદાચ આહુણ જો મારી હાથની અથડીને માલિકા નો ઝીલું ને તેથી મને અઢિયારની મને મેહરડીને મને ખોટ લાગે ભાઈ, ખોટ લાગે ભાઈ. માથે મારા બા ભરજણે પેલા તેલનો તરસકો ની ડુગરનો ગાંઠિયો મને ખવડાવ્યું છે. બધા સુખ જાય પણ જગતની માલિકા કદાચ જો ખાધેલા ખોરિયા જો હરામ કરું ને તેથી મને કુડા કંડિયાની નાગણી મને અઢી આંકડી મને મેહાલ કરીને મને ખોટ લાગે ભાઈ.
શિવાયુ મારી પુરા કલિયાની તારા એરુના ડહેલા હોય તો કદાચ ખાલા તંદી જીવી જાય હું કદાચ અર્જન્ટ ની કદાચ મઠી આખરી મેરડી ડહ કરું બટા દાબા પગે કરું જો સપડો કદાચ ફૂકડવા દઉં ને તેથી મને દાદા અર્જન્ટ ની મને આખી આખરી મને મેરડી ને મને ખોટ લાગે ખોટ લાગે Jehovah.